नमस्कार विद्यार्थी मित्रों, हूँ गोपाल झोला। जीएमस शिक्षण संकुल ने यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत करूँ छू। आजना वीडियो में विद्यार्थी मित्रों, अपने धोरण छ विषय सामाजिक विज्ञान एम आज आप पुनरावर्तन चाली रू है पाठ क्रमांक 7 जेनु नाम से गुप्तयुग अने अन्य शासकों। तो मित्रों, अभ्यासक्रम तो बहुत वहलो आप पती गयो है, हमें अपने घना समय से पुनरावर्तन कर रहा छे। तो पुनरावर्तन की बात करिए तो पुनरावर्तन में आप घनी बड़ी चर्चा कर गया छे। लास्ट वीडियो में आप अँ सम्राट हर्षवर्धन त्या सुधी पहुँचा छे, बराबर। तो हवे बात करिए आप सम्राट हर्षवर्धन विषे थोड़ी घनी आप माहिती मेळवी लीए, पुनरावर्तन कर लीए। आम तो जो कि आप बधुं भणी गया छे आगळ, बराबर ने, वास्तविक रीते अने ऑनलाइन शिक्षण माध्यमथी। परंतु मित्रों, अभ्यासक्रम पूर्ण थई गयो छे तो थोड़ो घणो समय आप पुनरावर्तन कर लीए। तो सम्राट हर्षवर्धन की बात करवामां आवे तो गुप्त युग पछी प्राचीन भारतना महत्वपूर्ण राज्यों में हर्षवर्धन राज्य गणाय छे। तेओ थाणेश्वरना पुष्यभूति वंशना हता। कया वंशना हता? पुष्यभूति। प्रभाकरवर्धनना पुत्र राज्यवर्धन और हर्षवर्धन था। प्रभाकरवर्धन जे हता एने बे पुत्रों हता, एक राज्यवर्धन और बीजू जे छे ए बीजा जे छे ए सम्राट हर्षवर्धन पोते। ज्यारे तेमनी पुत्री राज्यश्री हती, एमने एक पुत्री हती, एनुं नाम शुं हतुं? राज्यश्री। राज्यश्री करौजना राजा ध्रुव वर्माने परणी हती। गौड राजवी शशांक अने मालवराजे राज्यश्रीनो अपहरण करी राज्य पर आक्रमण करता मोटी कटोकटी ऊभी थई। राज्यवर्धननुं मृत्यु राज्यश्री ने बचावा जता थयुं। हवे एवामां एवुं थयुं कि जे राज्यश्री हता हर्षवर्धननी बेन, एमना लग्न जे छे ए कनौजना राजा जे ध्रुव वर्मा हता एमनी साथे थया हता। परंतु ए समय एवुं हतुं कि राज्य वच्चे घणा वखत एवा झगड़ाओ चालता हता, एटले कि एक राज्यनो राजा होय बीजा राज्य पर चढ़ाई करे अने बधुं पड़ावी दे। तो ए समय में जे एक गोड राजवी हतो शशांक अने एक बीजो जे हता मालवराज, एमणे शुं कर्युं? राज्यश्री जे छे एमना जे ध्रुव वर्मा जे हता एमना राज्य पर चढ़ाई करी अने एम करीने राज्यश्रीनुं एमणे अपहरण करी लीधुं। हवे आमां शुं थयुं कि कटोकटी ऊभी थई। राज्यवर्धननुं मृत्यु राज्यश्रीने बचाववा जता थयुं, कारण के राज्यश्री जे हता ए राज्यवर्धनना बेन हता, એટલે એમની બેનને બચાવવા માટેના એમણે જે પ્રયત્નો કર્યા, પરંતુ એ જે યુદ્ધ થયું એમની વચ્ચે, એ યુદ્ધની અંદર રાજ્યવર્ધન જે હતા એમનું શું થયું? મૃત્યુ થયું। એના પછી એવું જે છે કે ભાઈ આવી કટોકટી ભરી પરિસ્થિતિમાં ઈસવીસન 606માં સમ્રાટ હર્ષે રાજ્યારોહણ કર્યું। તેમણે રાજ્યશ્રીને બચાવ્યા, એટલું જ નહીં રાજ્યશ્રીનું રાજ્ય કનોજ અને થાણેશ્વર એમ બંને રાજ્યો પર પોતાનું યોગ્ય શાસન પણ શરૂ કર્યું। હવે રાજ્યવર્ધનનું તો મૃત્યુ થયું તો એમના જે બીજા ભાઈ હતા જે સમ્રાટ હર્ષવર્ધન, એમણે વળી પાછી યુદ્ધ કર્યું અને પોતાની બેન રાજ્યશ્રીને બચાવી અને કનોજ ઉપર થાણેશ્વર ઉપર પોતાનું રાજ્યનું શાસન શરૂ કરી દીધું। તો આવી રીતે જે હર્ષવર્ધન જે હતા એ ખૂબ જ પરાક્રમી રાજા હતા। હર્ષવર્ધન પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા। તેમણે મગધ, ઓડિશા, સારસ્વત, ગૌડ, મિથિલા સુધી પોતાનું સામ્રાજ્ય ફેલાવ્યું હતું। તેના સમકાલીન રાજ્યોમાં વલ્લભીના મૈત્રક રાજા ધ્રુવસેન તેના જમાઈ હતા। દક્ષિણમાં પુલકેશી બીજો, દક્ષિણ એટલે કે દક્ષિણમાં પુલકેશી બીજો સૌથી શક્તિશાળી રાજા હતો। હર્ષવર્ધન અને પુલકેશી વચ્ચે થયેલા નર્મદાના યુદ્ધમાં સમ્રાટ હર્ષનો પરાજય થયો। હર્ષ મોટે ભાગે નર્મદાથી ઉત્તરના શક્તિશાળી રાજા ગણાતા હતા। નર્મદાથી જે ઉત્તરનો વિસ્તાર હતો એના એ શક્તિશાળી રાજા ગણાતા હતા। સમ્રાટ હર્ષનું સાંસ્કૃતિક પ્રદાન બહુ જ અગત્યનું હતું। તેના સમયમાં મહાન ચીની યાત્રી યુવાન સ્વાંગ ભારત આવ્યા હતા, તેમના રાજ દરબારમાં રહ્યા હતા, હર્ષશૈવ ભક્ત હતા એટલે કે શિવજીની ભક્તિ કરતા હતા અને પછીથી બૌદ્ધ ધર્મના મહાન અનુયાયી બન્યા। તેમણે કનોજના યુવાન સ્વાંગના અધ્યક્ષપદે એક ધર્મ પરિષદનું આયોજન કર્યું। બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકી તેની પૂજા કરાવી સ્થાપિત કરી હતી। મહાયાન અને હિનયાન સંપ્રદાયો વિશે આ પરિષદમાં ગોષ્ઠી યોજાઈ હતી। સમ્રાટ હર્ષ સાહિત્ય, કલા, વિદ્યા પ્રત્યે અનુરાગ રાખતો હતો। તેના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ સંકળાયેલા હતા, જેમણે હર્ષચરિતમ અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના મહાન ગ્રંથો લખ્યા હતા।
मयूर अने कवि जयसेन पण हर्षना समयना महान कवियो हता। सम्राट हर्ष पोते पण उच्च कोटीना साहित्यकार हता। तेमणे प्रियदर्शिका अने रत्नावली नामना बे नाटकोनी रचना करी हती। साथे साथे भगवान बुद्धनी जातक कथा उपरथी नागानंद नामनुं विशिष्ट नाटक पण लख्युं। हर्षे अन्य देशों साथे पण मैत्री भरेला संबंधों बांध्या हता। તેણે પોતાના દૂતમંડળને ચીનમાં મોકલ્યા હતા, તે જ રીતે ચીનથી ભારતમાં ચીનના દૂતમંડળે મુલાકાત લીધી હતી। આ દ્રષ્ટિએ સમ્રાટ હર્ષ એક ઉચ્ચ કોટીના શાસક, વિજેતા, વહીવટકર્તા અને સાહિત્યકાર હતા। તેમણે નાલંદા વિદ્યાપીઠને નિભાવવા માટે 100 ગામ ભેટમાં આપ્યા હતા। એનો જે નિભાવ ખર્ચ કરવા માટે 100 ગામ ભેટમાં આપી દીધા હતા। આ વાત થઈ સમ્રાટ હર્ષવર્ધનની। હવે બીજા હવે સમ્રાટની વાત કરીએ આપણે, પુલકેશી બીજો। સમ્રાટ હર્ષના સમકાલીન રાજાઓમાં સૌથી શક્તિશાળી ચાલુક્ય વંશી રાજા પુલકેશી બીજા હતા। તેમણે મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકે રાજ્ય સ્થાપ્યું। સત્તા આંચકે એટલે કે એમની સાથે યુદ્ધ કર્યું, લડાઈ કરી અને પછી એમનું રાજ્ય હડપી લીધું, જીતી લીધું એમ। પુલકેશી બીજાએ 40 વર્ષ જેટલા લાંબા સમય સુધી શાસન કર્યું હતું। તેણે સમ્રાટ હર્ષને પણ હરાવ્યા હતા, મહાન વિજેતા હતા। તેણે દક્ષિણ ભારતના કદંબો, માહેશ્વરના ગંગો, કોંકણના મૌર્યોને હરાવી દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું। એટલે જે પુલકેશી બીજો જે છે એને દક્ષિણ પંથના સ્વામી તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું હતું। લાટ, માલવ અને ગુર્જરોને પણ તેણે હરાવ્યા હતા। કર્ણાટક, મહારાષ્ટ્ર અને કોંકણ એ સમગ્ર વિસ્તારનો તે સ્વામી હતો। હર્ષની જેમ તેણે પણ અન્ય દેશો સાથે સંબંધો વિકસાવ્યા હતા। તેણે ઈરાનમાં પોતાના એક રાજદૂતને મોકલ્યો હતો, ઈરાનના શહેનશાહ ખુસરો બીજા તેના મિત્ર હતા। આ વાત થઈ પુલકેશી બીજાની। હવે વાત કરીએ આપણે અન્ય રાજ્યોની, તો આ સમયે અન્ય રાજ્યોમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર, પ્રતિહારો, વલભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતમાં ગુર્જરો, કાશ્મીરમાં કર્કોટકો વગેરેનો સમાવેશ થાય છે। આ બધા અન્ય રાજ્યો હતા એમ। ગુપ્ત યુગના સમયની વાત કરીએ તો આ બધા અન્ય રાજ્યો પણ એ સમયે હતા, જેમાં કાંચીના પલ્લવો સ્થાપત્ય અને કલાને લીધે પ્રખ્યાત થયા હતા। તેમણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની અનેક મૂર્તિઓ શિલાઓમાં કંડારી મંદિરો બંધાવ્યા હતા। મહાબલીપુરમના સમુદ્ર તટે રથ મંદિરો બંધાવનારા પલ્લવોએ ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિમાં વધારો કર્યો હતો। એટલે કે રથ મંદિરો એટલે કે મંદિર એવું બનાવેલું હતું કે એવું બનાવેલું છે કે જાણે કે આપણને એક રથ ઊભું છે, રથનો આકાર હોય ને, રથ તમે જોયું હશે અમુક આપણે રાજા મહારાજાના સમયને આપણે સિરિયલો જોઈએ છીએ બરાબર, જેમ કે ભાઈ રામાયણ છે, મહાભારત છે, આ બધા જે આપણે જોઈએ છીએ તો એના અંદર આપણે જોઈએ છીએ કે રથ હોય છે બરાબર ને, રાજાઓ જે રથની અંદર વિહાર કરતા, તો એ મંદિરનો આકાર એવી રીતે બનાવવામાં આવ્યો કે જાણે કે રથ હોય એમ, રથના આકારના મંદિરો બનાવવામાં આવે। પલ્લવો ખૂબ જ આમ પ્રસિદ્ધ હતા। કાંજીવરમમાં તેમણે બંધાવેલું કૈલાસનાથ મંદિર તે સમયનું સૌથી શ્રેષ્ઠ મંદિર ગણાવી શકાય છે બરાબર। કાંજીવરમનું જે કૈલાસનાથ મંદિર છે એ ઉમદા ઉદાહરણ કહી શકાય એમનું જે રથ મંદિરોનું। તો મિત્રો આ રીતની જે વાત કરીએ આપણે, તો 7મા પાઠનું આપણે જે પુનરાવર્તન કર્યું બરાબર, ગુપ્તયુગ અને અન્ય શાસકો બરાબર, તેના અંદર વિવિધ પ્રકારના રાજ્યોની આપણે વાત કરી, શાસકોની આપણે વાત કરી બરાબર, એની જે પરિસ્થિતિઓ હતી બરાબર, વિવિધ રાજ્યો હતા એની બધી સ્થિતિઓ વિશે આપણે ચર્ચા કરી ગયા। તો મિત્રો અહીંયા 7મા પાઠનું પુનરાવર્તન અહીંયા સમાપ્ત થાય છે। તો આનું સ્વાગત મિત્રો, આની પહેલાં મેં તમને ઓનલાઈન શિક્ષણ દ્વારા જે પાઠ સમજાવ્યો હતો ત્યારે પણ મેં તમને હોમવર્ક આપી દીધું હતું। ત્યાર પછી વાસ્તવિક રીતે એકાદ મહિના માટે જે આપણું શિક્ષણ શરૂ થયું હતું, શાળામાં વિદ્યાર્થી મિત્રો તમે સૌ આવી રહ્યા હતા ત્યારે પણ આપણે એ હોમવર્ક આપી દીધું હતું। એટલે હવે આ હું તમને હોમવર્ક નથી આપતો, પરંતુ આગળ તમે જે આ સ્વાધ્યાય લખી નાખ્યું છે જવાબો સાથે, તો વિદ્યાર્થી મિત્રો એને એક વખત એનો અભ્યાસ કરી નાખ્યો છે બરાબર। આ વિકલ્પો છે, ટૂંકમાં પ્રશ્નો છે અને જોડકા છે, વધારે મોટું સ્વાધ્યાય છે નહીં બરાબર, તો એનો અભ્યાસ કરી નાખજો, તો જેથી શું છે કે વાંધો આવે નહીં। તો મિત્રો અહીંયા આજના વિડીયોમાં આપણે જે આ 7મા પાઠનું પુનરાવર્તન ચાલી રહ્યું હતું એ પૂર્ણ કર્યું, તો અહીંયા આપણે આ વિડીયો પણ પૂર્ણ કરી રહ્યા છીએ। નવા વિડીયોમાં હવે આપણે નવા કોઈ મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી
જય શ્રી કૃષ્ણ. તબિયતનું ધ્યાન રાખજો મિત્રો, બરાબર. જય શ્રી કૃષ્ણ.